अस्सलाम वालेकुम जनाब बाबू भाई सोपारी वाला गर्ल्स प्राइमरी स्कूल धोरण 8 विषय छे सामाजिक विज्ञान नक्शा पूर्ति कार्य। विद्यार्थिनियों गया तासमा आपणे प्रकरण 14 खंड परिचय नु स्वाध्याय पोथी कार्य कर्यु हतु। आजे आपणे आपणा आजना तासमा सामाजिक विज्ञान मा प्रकरण 14 खंड परिचय आफ्रिका अने एशिया नक्शा पूर्ति कार्य करीशु। तो चलो आपणे शुरू करिए। नक्शा पूर्ति मां छे स्वाध्याय, तेमां पहेलो प्रश्न। नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने तेनो क्रमशः प्रश्ननी सामे आपेला बॉक्समां लखो। सौप्रथम पहेलो सवाल, आफ्रिकानी लगभग मध्यमांथी कयो अक्षांश वृत्त पसार थाय छे? जवाबमां आवशे विषुववृत्त वृत्त। આગળ, વાસ્કો દ ગામાએ કઈ સાલમાં યુરોપથી ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો હતો? જવાબમાં આવશે સી 1498. આગળ, આફ્રિકાનો જમીન વિસ્તાર વિશ્વના જમીન વિસ્તારના કેટલા ટકા જેટલો છે? જવાબમાં આવશે સી 20%. આગળ, વિસ્તારની દ્રષ્ટિએ બધા ખંડોમાં આફ્રિકા કયા સ્થાને છે? જવાબમાં આવશે બી બીજા સ્થાને. જવાબમાં શું આવશે? બી બીજા સ્થાને. આગળ, આફ્રિકાનું ભૂપૃષ્ઠ મોટા ભાગે શાનું બનેલું છે? જવાબમાં આવશે ડી ઉચ્ચ પ્રદેશોનું. આફ્રિકાનું ભૂપૃષ્ઠ ઉચ્ચ પ્રદેશોનું બનેલું છે. આગળ, આફ્રિકામાં કયો પર્વત સૌથી ઊંચો છે? જવાબમાં આવશે કિલીમાંજારો. કિલીમાંજારો પર્વત આફ્રિકાનો સૌથી ઊંચો પર્વત છે. આગળ, કિલીમાંજારો પર્વત કયા અક્ષાંશ વૃત્તની નજીક છે? જવાબમાં આવશે બી વિષુવ વૃત્તની નજીક છે. આગળ, 18મી સદીના અંત સુધી કયો ખંડ અંધારિયા ખંડ તરીકે ઓળખાતો હતો? જવાબમાં આવશે આફ્રિકા ખંડ. જવાબમાં શું આવશે? આફ્રિકા ખંડ. આગળ, આફ્રિકાની કઈ નદી વિશ્વમાં સૌથી લાંબી છે? જવાબમાં આવશે નાઇલ નદી. આફ્રિકાની નાઇલ નદી એ વિશ્વમાં સૌથી લાંબી નદી છે. આગળ, આફ્રિકામાં કયું સરોવર સૌથી મોટું છે? જવાબમાં આવશે વિક્ટોરિયા સરોવર. વિક્ટોરિયા સરોવર સૌથી મોટું છે. આગળ, વિશ્વમાં કયું સરોવર મીઠા પાણીનું સૌથી લાંબુ સરોવર છે? જવાબમાં આવશે ટાંગાનિકા. આગળ, ભૂમધ્ય સમુદ્રની આબોહવાવાળા વિસ્તારમાં મુખ્યત્વે કઈ ઋતુમાં વરસાદ પડે છે? જવાબમાં આવશે સી શિયાળામાં. ભૂમધ્ય સમુદ્રની આબોહવાવાળા વિસ્તારમાં શિયાળામાં વરસાદ પડે છે. આગળ, આફ્રિકાનો વિશ્વવિખ્યાત વિક્ટોરિયા ધોધ કઈ નદી પર છે? જવાબમાં આવશે ઝામ્બેઝી. ઝામ્બેઝી નદી પર છે. આગળ, આફ્રિકાના કયા ટાપુને લવિંગનો ટાપુ કહે છે? જવાબમાં આવશે ઝાન્ઝીબાર. ઝાન્ઝીબાર ટાપુને લવિંગનો ટાપુ કહેવામાં આવે છે. આગળ, ઇજિપ્તનો મુખ્ય પાક કયો છે? જવાબમાં આવશે સી કપાસ. આગળ, કયું શહેર દક્ષિણ આફ્રિકાની રાજધાની છે? જવાબમાં આવશે બી પ્રિટોરિયા. પ્રિટોરિયા એ દક્ષિણ આફ્રિકાની રાજધાની છે. હવે આપણે જોઈએ યોગ્ય જોડકા. યોગ્ય જોડકા બનાવો. તમારો ઉત્તર બ ખાનામાંથી શોધીને લખો. ચાલો અ અને બ આપણે ઉત્તર અહીં લખીશું. સૌથી પહેલા છે વિક્ટોરિયા. એ શું છે? ધોધ. એટલે અહીં લખાશે ધોધ. એટલાસ. એટલાસ શું છે? પર્વત છે. એટલે અહીં લખાશે પર્વત. ઇથિયોપિયા. એ શું છે? ઉચ્ચ પ્રદેશ. એટલે અહીં લખાશે ઉચ્ચ પ્રદેશ. અને નાઇજર. નાઇજર શું છે? નદી. એટલે અહીં લખાશે નદી. ખ્યાલ આવ્યો વિદ્યાર્થીનીઓ? હવે આપણે જોઈએ અ અને બ. બમાં લોકોની જાતિ છે અને ઉત્તર આપણે અહીં લખીશું. કોંગોના કિનારા કયા જાતિના લોકો રહે છે ત્યાં? પિગમી. એટલે અહીં લખાશે પિગમી. કાલાહારીનું રણ ત્યાં કઈ જાતિના લોકો રહે છે? બુશમેન. એટલે અહીં લખાશે બુશમેન. આગળ, કેન્યા. કેન્યામાં કઈ જાતિના લોકો રહે છે? જવાબમાં આવશે બાન્ટુ. એટલે અહીં લખાશે બાન્ટુ. અને ઇજિપ્ત. ઇજિપ્તમાં કઈ જાતિના લોકો રહે છે? ફેલ્લા. ઇજિપ્તમાં ફેલ્લા જાતિના લોકો રહે છે. આગળ, આફ્રિકાની ઈશાન દિશામાં આફ્રિકા અને એશિયાની વચ્ચે ખાલી જગ્યા સમુદ્ર આવેલો છે? રાતો સમુદ્ર. આગળ, આફ્રિકાની પૂર્વ દિશામાં
खाली जगह महासागर आवेलो छे हिंद महासागर, आफ्रिका नी पूर्व दिशा मा हिंद महासागर आवेलो छे। अगर आफ्रिका नी पश्चिमे खाली जगह महासागर छे एटलांटिक महासागर, आफ्रिका नी पश्चिमे एटलांटिक महासागर छे। अगर आफ्रिका आश्रे खाली जगह 1000 किमी लांबो दरिया किनारो धरावे छे 30000 किमी लांबो दरिया किनारो धरावे छे। अगर वायव्य आफ्रिका मा सौथी ऊंचो पर्वत खाली जगह छे अने तेना सौथी ऊंचा शिखर नी ऊंचाई खाली जगह छे तो पर्वत छे एटलास अने तेनी ऊंचाई छे 4165 मीटर। अगर आफ्रिका मा सौथी ऊंचो खाली जगह नो उच्च प्रदेश 3050 मीटर नी ऊंचाई धरावे छे ए छे इथियोपिया, बराबर छे इथियोपिया नो उच्च प्रदेश 3050 मीटर नी ऊंचाई धरावे छे। अगर आफ्रिका ना मध्य अने दक्षिण ना विस्तारों मा खाली जगह नामनी माखीनो उपद्रव छे सेत्से, कई माखी सेत्से એટલે અહીં લખાશે સેત્સે નામની માખીનો ઉપદ્રવ છે। આગળ ખાલી જગ્યા દેશ તેના પ્રાચીન પિરામિડ અને સ્ફિંક્સ માટે જાણીતો છે, જવાબમાં આવશે ઇજિપ્ત, જવાબમાં શું આવશે ઇજિપ્ત। આગળ ઇજિપ્તની ખાલી જગ્યા નહેર દ્વારા યુરોપ અને એશિયા ઘણા નજીક આવી ગયા છે, જવાબમાં આવશે સુએઝ, કઈ નહેર સુએઝની નહેર। આગળ ખાલી જગ્યા ઇજિપ્તનું પાટનગર તથા ઔદ્યોગિક શહેર છે કેરો, કેરો ઇજિપ્તનું પાટનગર અને ઔદ્યોગિક શહેર પણ છે। આગળ સુએઝની નહેર ખાલી જગ્યા સમુદ્ર અને ખાલી જગ્યા સમુદ્રને જોડે છે, રાતા સમુદ્રને અને ભૂમધ્ય સમુદ્રને સુએઝની નહેર જોડતી હોય છે। આગળ દક્ષિણ આફ્રિકાના વાલ નદીના વિસ્તારમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યાની સમુદ્ર ખાણો છે, સોના અને હીરાની સમુદ્ર ખાણો છે। આગળ આફ્રિકાનો સૌથી વધુ વિકસિત દેશ ખાલી જગ્યા છે દક્ષિણ આફ્રિકા, કયો છે દક્ષિણ આફ્રિકા। હવે આપણે જોઈએ ખરા ખોટા, ચાલો સૌ પ્રથમ આપણે જોઈએ આફ્રિકા ખંડનો 2/3 ભાગ ઉત્તર ગોળાર્ધમાં છે, જવાબ આવશે ખરું। આગળ વિષુવ વૃત્ત આફ્રિકા ખંડના 2 સરખા ભાગ કરે છે, જવાબમાં આવશે ખોટું। આગળ આફ્રિકાનો વધુ મોટા ભાગનો પ્રદેશ ઉષ્ણકટિબંધમાં છે, જવાબમાં આવશે ખરું। આગળ કોંગો નદી આફ્રિકાની સૌથી લાંબી નદી છે, જવાબમાં આવશે ખોટું। અને ઇજિપ્તની મહાન સંસ્કૃતિ નાઇલ નદીના કિનારે વિકસી હતી, જવાબમાં આવશે ખોટું। બરાબર વિદ્યાર્થીનીઓ, જે પણ પ્રશ્ન આપણે જોઈ ગયા બધા પ્રશ્નોના ઉત્તર તમારે તમારી નકશા પૂર્તિમાં લખવાના છે। અહીં આપણો તાસ પૂર્ણ થાય છે, થેન્ક યુ।